હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. આજે આપણે કોબીજના પરોઠા બનાવીશું, જે ખૂબ ટેસ્ટી લાગે છે બી એટલે સરસ, એની રીત પણ અલગ છે બનાવવાની. તો હું તમને એના ઇન્ગ્રીડિયન્ટ્સ પહેલાં બતાવી દઉં. જો મેં 250 ગ્રામ કોબીજ લીધી છે અને એને છીણી કાઢ્યું છે, એનું છીણ બનાવી દીધું છે. ત્યાર પછી મેં 500 ગ્રામ લોટ લીધો છે, રોટલીનો લોટ આપણે બાંધવાનો છે એના માટે. પછી મીઠું છે, સોયા સોસ 1 ચમચી છે, એ 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ છે. આમાં 100 ગ્રામ પ્રોસેસ ચીઝ અને 100 ગ્રામ મોઝરેલા ચીઝ, એવી રીતે 200 ગ્રામ મેં ચીઝ લીધું છે. 200 ગ્રામ પનીર છે, એને આપણે છીણવાનું છે. અને અડધી વાડકીમાં બી ઓછું, પા વાડકી જેટલા લીલા ધાણા છે, પણ આ તો પાણીમાં નાખીએ છીએ ને આપણે એટલા માટે. પછી તેલ છે અને અટામણ છે અને પાણી છે લોટ બાંધવા માટે. હવે આપણે પહેલાં લોટ બાંધીને શરૂઆત કરીએ, કેમ કે લોટ બાંધીને એને અડધો કલાક આપણે રેસ્ટ આપવાનો છે લોટને. તો એમાં આપણે લગભગ 5 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને તેલ ઉમેરીશું 2 ચમચી. પછી એને મિક્સ કરીને આપણે લોટ બાંધી દેવાનો છે. રોટલી જેવો આપણે એનો લોટ બાંધવાનો છે. બધું મિક્સ કરી લઈએ. જો આપણે પાણી ઉમેરીને એની કણક તૈયાર કરી લઈએ રોટલીની. જો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે 1 ચમચી તેલ ઉમેરીને લોટને મઠોડી લઈએ. જો આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને અડધો કલાક રેસ્ટ આપીશું, ત્યાં સુધી એનું પૂરણ બનાવી લઈએ આપણે. જો આપણું તેલ મેં અંદર પેનમાં 1 ચમચી તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આ કોબીજ ઉમેરીને સાંતળી લઈશું. તમે કાચી રાખીને પણ તમે મસાલા કરીને બનાવી શકો છો, પણ આપણે છે આ સાંતળી લઈએ ને, જે કોબીજનું પાણી બધું બળી જાય ત્યાં સુધી એને આપણે સાંતળી લેવાની છે, એને ચીડવવાનું નથી આપણે. તો બહુ સરસ બનશે. કોબીજનું પાણી પડે ને ત્યાં સુધી આપણે છે જેને હલાવીને સાંતળી લઈએ. પછી આપણે એમાં મસાલાને બીજી વસ્તુ ઉમેરીશું. જો હવે આપણું પાણી બળવા આવી ગયું છે. હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈએ. જો અડધી ચમચીમાં પણ મેં ઓછું મીઠું લીધું છે, કેમ કે આપણું કોબીજ એનાથી પણ હજુ શોષાઈ જશે. એટલે એમાં આપણે મીઠું અને આ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ છીએ અને મિક્સ કરી લઈએ. આપણે આ છીણ એટલા માટે સાંતળી લઈએ કે આપણે એમ જ મિશ્રણ લઈને એનું સ્ટફિંગ બનાવીએ તો એનું પાણી છૂટે આપણે મસાલા કરીએ એટલે. અને છોકરાઓને બી મોંમાં આમ કોબીજનું એમ ક્રંચ લાગે. એના કરતાં આમ થોડી વાર 2 મિનિટ સાંતળીને એનું પાણી ભરી જાય ત્યાં સુધી સાંતળીને પછી આપણે મસાલા કરીએ તો છોકરાઓને પણ ખબર નહીં પડે. અને આપણા ઘરમાં જો છોકરાઓ આવી રીતે કોબીજ નહીં ખાતા હોય તો આ રીતે આપણે પરોઠા બનાવીને ખવડાવીએ તો પણ એમને ખબર નહીં પડે કે આમાં કોબીજ ઉમેર્યું છે. જુઓ, એમાં આપણે હવે પનીર છીણી લઈએ. 200 ગ્રામ પનીર છે, આપણે બધું પનીર છીણી લેવાનું છે એમાં. આ પરોઠા ખૂબ જ પૌષ્ટિક છે, આપણે છોકરાઓને બી ખવડાવવા જ જોઈએ. અને એ રીતે કોબીજ પણ એમના શરીરમાં જાય અને છોકરાઓને પનીર અને ચીઝના હિસાબે એમને ભાવે પણ સરસ. હવે એમાં આપણે 1 ચમચી સોયા સોસ ઉમેરીએ. તમે આમાં શેઝવાન સોસ પણ ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. આપણે 1 ચમચી સોયા સોસ ઉમેર્યો છે, એનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. અને લીલા ધાણા ઉમેરી દઈએ. ધાણા પણ ખૂબ સારા પ્રમાણમાં ઉમેરીએ છીએ આપણે, એટલે ખૂબ સરસ ટેસ્ટ આવશે એનો.
બધું મિક્સ કરી લઈએ. જો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ છે, કેમ કે પનીર ઉમેર્યા પછી આપણે એને બહુ હલાવવાનું નથી, નહીં તો અંદર પનીર ચવડ થઈ જશે. અને હવે આપણે ગેસ બંધ કરીને પછી ચીઝ ઉમેરીએ છીએ. જો ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે ચીઝ ઉમેરી દઈએ. અને મિક્સ કરી લઈએ. હવે આપણે જો આપણું ચીઝ પણ અંદર મિક્સ સરસ થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ કરવા મૂકીશું. થાળીમાં એને ખાલી કરી લઈએ. ઠંડુ થાય ત્યાર પછી આપણે એના ગોળા વાળીને પરોઠા બનાવીશું. જો આપણે ગોળા વાળી દીધા છે. હવે આપણે એના ઠંડા પણ થઈ ગયા છે અને આપણો લોટને બી રેસ્ટ મળી ગયો છે. હવે આપણે પરોઠા બનાવવાની શરૂઆત કરીએ. જો એક આવી રીતે અંદરથી લોટનો લુવો લેવાનો, અટામણ લઈને આપણે રોટલી નાની વણી લઈએ. વધારાનો લોટ કાઢી નાખીએ આપણે. ફરી અટામણ લઈને વણી લઈએ. પહેલાં ઊંધું મૂકીને વણવાનું છે આપણે અને પછી સીધું કરવાનું છે. જો અત્યારે આપણે ઊંધું સાઈડ બાજુ વણ્યું છે. હવે આપણે સીધો કરીને વણી લેવાનું છે. આપણે તવી તપી ગઈ છે, ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં ઉમેરી દઈએ. જો આપણું ચડી ગયું છે. હવે એને આપણે ઘીથી ચેડવી લઈએ. ઘી ઉમેરીને શેકી લઈએ આપણે એને. બહુ મસ્ત સુગંધ આવે છે. સુગંધ એટલી સરસ આવે છે કે ખાવાનું મન થઈ જાય. એટલા ફાઇન બન્યા છે. જો થોડી ભાત પડે ગુલાબી ત્યાં સુધી આપણે એને શેકાવા દઈએ. જો એ રીતે આપણે બીજું પરોઠું પણ શેકી લઈએ. જો બીજું પરોઠું પણ આપણું તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે બધા પરોઠા શેકી કાઢવાના છે. જો આપણા કોબીજ પરાઠા તૈયાર છે. એને મેં મેયોનીઝ અને ટામેટા કેચઅપનું મિક્સ ડીપ કરીને ડીપ બનાવ્યું છે. એનાથી મેં સર્વ કર્યું છે. તમે પણ ઘરે એ રીતે બનાવજો. જો એકદમ મસ્ત એમ ક્રિસ્પી બન્યા છે પરોઠા અને અંદરનું સ્ટફિંગ બી બહુ જ ફાઇન લાગે છે અને ટેસ્ટ બી એટલો સરસ થયો છે એનો. તો તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો. ખૂબ ટેસ્ટી બને છે. નાના છોકરાઓને પણ એવી રીતે કોબીજના પરોઠા બનાવીને ખવડાવશો તો એ પણ કોબીજ ખાતા થઈ જશે, છોકરાઓ પણ. તો તમે એ રીતે ઘરે જરૂરથી બનાવજો અને લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. અને હવે આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.